હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ગરમીમાં શરીરને ઠંડક આપતું તરબૂચનું જ્યુસ। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો સૌપ્રથમ અહીં તરબૂચનું જ્યુસ બનાવવા માટે મેં 2 કપ જેટલું તરબૂચ સુધારીને લીધું છે અને એ તરબૂચને આપણે મિક્સર જારમાં રાખી દઈશું અને ત્યારબાદ 2 કપ તરબૂચ સામે આપણે અડધો કપ જેટલો ફ્રેશ ફુદીનો લેશું। ફુદીનાનું પ્રમાણ તમે તમારી રીતે વધતા ઓછું કરી શકો। ત્યારબાદ હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જેટલું સંચળ નાખીશું। ત્યારબાદ 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ, તરબૂચની સ્વીટનેસ જો વધારે હોય તો ખાંડ 1 ટેબલસ્પૂન જેટલી નાખવી। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ અને હવે છેલ્લે હાફ ટીસ્પૂન જેટલું મીઠું અને તમે જો ચાટ મસાલો પસંદ કરતા હોય તો એ પણ નાખી શકો અને 3 થી 4 બરફના ટુકડા અને અડધો કપ જેટલું પાણી। તો મિક્સર જાર બંધ કરી અને એને સારી રીતે બ્લેન્ડ કરી લેશું અને ત્યારબાદ આપણે જોઈએ તો આ તરબૂચનું જ્યુસ બ્લેન્ડ થયા બાદ તૈયાર તો થઈ ગયું છે પણ સર્વ કરવા માટે રેડી નથી। તો હવે આ તરબૂચના જ્યુસને એક વખત આપણે ગાળી લેશું જેનાથી જે બીજ છે કે ફુદીનાના પાન જે સારી રીતે ક્રશ નથી થયા એ બધું નીકળી જાય। તો અહીં મેં એક વાસણ લીધું છે જેના ઉપર ગળણી રાખી છે અને એમાં આપણે આ તરબૂચનું જ્યુસ છે એ ચાળી લેશું। તો તમે જોઈ શકો છો એમ કે બધા જ ચંક્સ, બીજ અને જે ફુદીનો ક્રશ નથી થયો એ બધું જ નીકળી ગયું છે અને આપણું આ તરબૂચનું જ્યુસ છે તૈયાર થઈ ગયું છે। આ તરબૂચનું જ્યુસ છે એ તરત જ સર્વ કરવું, જેમ કે તમે એને ફ્રીજમાં સ્ટોર છે એ ન કરી શકો કારણ કે એનો ટેસ્ટ છે તરત જ ચેન્જ થઈ જશે। તો જેવી રીતે બનાવો એના 15 થી 20 મિનિટમાં જ આ શરબત છે એને સર્વ કરવું। તો સર્વ કરવા માટે મેં અહીં 2 ગ્લાસ લીધા છે જેને થોડા આપણે ગાર્નિશ કરી લઈશું। તો અહીં મેં લીંબુની સ્લાઇસથી એને ગાર્નિશ કરી લીધા છે અને ત્યારબાદ એમાં આઈસ્ક્રીમ નાખી દઈશું અને જે શરબત બનાવ્યું છે એ આમાં રેડી દઈશું। તો આપણું આ તરબૂચનું ઠંડુ શરબત છે તૈયાર છે। તો આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। આ ઉનાળામાં તમે પણ એક વખત આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।